ભાવનગર શહેરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. વાઘાવાડી રોડ પર આવેલ યુવા સુરભી મોલમાં ચાલતા સ્પા સેન્ટરો પર પોલીસ દ્વારા અચાનક દરોડા પાડવામાં આવ્યા હતા. પોલીસ કાર્યવાહી દરમિયાન આયુર્થાય અને અરોમા ફેમિલી સ્પા સેન્ટરમાંથી 7 મહિલાઓ સહિત 2 ગ્રાહકોને ઝડપી પાડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી મુજબ પોલીસે મહાનગરપાલિકા ઓફિસ સામે આવેલ શિવા બ્લેસિંગ સ્પા સેન્ટર પર દરોડા પાડ્યા હતા. અહીં ચાલતા પટાયા ફેમિલી સ્પા અને ક્રિસ્ટલ સ્પા સેન્ટરોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે સ્થળ પરથી શંકાસ્પદ પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખીને જરૂરી કાર્યવાહી કરી હોવાનું જણાવાયું છે. આ સમગ્ર ઓપરેશન દરમિયાન પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી શહેરમાં ચાલતા ગેરકાયદેસર ધંધાઓ સામે કડક સંદેશો આપ્યો હતો. પોલીસ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. રિપોર્ટર અલ્ફાઝ યાફાઈ, ભાવનગર.